चलो बच्चों गुड मॉर्निंग बाळकों। चैप्टर नी अंदर धीमे धीमे आगळ वधी रह्या छे। लास्ट लेक्चर नी अंदर आपणे प्रिंसिपल क्वांटम नंबर मुख्य क्वांटम आंक विशे माहिती मेळवी हती मित्रों। हवे आ लेक्चर नी अंदर हवे आपणे आगळ वधीए। क्वांटम आंक क्वांटम नंबर शुं बतावे छे मित्रों आपणने खबर होवी जोईए। परमाणुमां रहेला इलेक्ट्रॉन अंगेनी माहिती संपूर्ण माहिती कही शकाय ते दर्शावता अंको एटले क्वांटम अंको। मित्रों आपणे भणीए छीए बीजो क्वांटम अंक जेने गौण क्वांटम अंक अथवा सहायक क्वांटम अंक अथवा कक्षक कोणीय वेगमान क्वांटम अंक अथवा कक्षीय कोणीय वेगमान क्वांटम अंक आवुं छे। एजी न्यूट्रल क्वांटम अंक जेने इंग्लिशमां आपणे सेकेंडरी अथवा तो सब्सिडरी क्वांटम नंबर कही शकीए छीए अथवा तो ऑर्बिटल एंग्युलर मोमेंटम क्वांटम नंबर आवुं बोली शकीए छीए एजीमिथल क्वांटम नंबर। ओके मित्रों आपणे जोयुं अगाउ पण वात करी हती फरी वार वात करी दऊं के श्रोडिंजर तरंग समीकरण द्वारा इलेक्ट्रॉन अंगेनी माहिती मेळवी शकाय छे। एना माटे त्रण क्वांटम अंकोनी जरूर पड़ी छे। श्रोडिंजर तरंग समीकरणमांथी मात्र त्रण क्वांटम अंको मळेला छे मुख्य गौण अने चुंबकीय। अत्यारे हाल भणी रह्या छे आपणे गौण क्वांटम अंक सेकेंडरी अथवा सब्सिडरी क्वांटम जेनी संज्ञा स्मॉल एल लईशुं स्मॉल एल। तेना मूल्यो एन जेटला ज होय छे मतलब एलना मूल्यनी संख्या जेटला एनना मूल्यो जेटलुं एननी किंमत जेटली एननी किंमत तेटला एनना एलना मूल्य एटले के एन बराबर पांच होय तो एल ने पांच मूल्य होय। एन बराबर मुख्य क्वांटम अंक एन बराबर चार होय तो एल ने चार मूल्य होय मतलब जेटली एननी किंमत तेटला एलना मूल्य। आ ये मूल्य केवा होय तो एननुं सूत्र आ छे एन बराबर जीरो थी एन माइनस वन सुधीना पूर्णांक। एननी किंमत जीरो थी चालू थशे मित्रों અને ક્યાં સુધી એન માઇનસ વન સુધી જ્યારે કેપિટલ મુખ્ય ક્વોન્ટમ અંકની કિંમત કેટલી હતી ચાલુ થતી હતી એકથી ચાલુ થતી હતી અને એન સુધી હતી પૂર્ણાંક આ શૂન્યથી ચાલુ થાય છે એન માઇનસ વન સુધી એટલે શું સમજ મેળવીએ છીએ આ એનનું સૂત્ર યાદ રાખો આ યાદ રાખો એલ બરાબર જીરોથી એન માઇનસ વન સુધી માત્ર એન માઇનસ વન નહીં એ શું બતાવે છે ઇલેક્ટ્રોનનું કક્ષકીય કોણીય વેગમાન બતાવે છે કક્ષકીય કોણીય વેગમાન બતાવે છે એટલે કે ઓર્બિટલ એંગ્યુલર મોમેન્ટમ જાણી શકાય છે ઇલેક્ટ્રોનનું કક્ષકીય કોણીય વેગમાન કક્ષામાં કોણીય વેગમાન રાઉન્ડ ફરે છે તો ઇલેક્ટ્રોનનું એનું કોણીય વેગમાન કેટલું હશે જાણી શકાય અને કોણીય વેગમાન શોધવાનું સૂત્ર આ રહે કક્ષકીય કોણીય વેગમાન શોધવાનું સૂત્ર અંડર રૂટ એલ ઇન્ટુ એલ પ્લસ વન સ્મોલ એલ છે એલ પ્લસ વન એચ પોઈન્ટ ટુ ફાઈવ અથવા આ સૂત્ર અથવા કંઈ લખ્યું હોય અંડર રૂટ એલ ઇન્ટુ એલ પ્લસ વન તો ખરું છે પણ એચ પોઈન્ટ ટુ ફાઈવ ને એચ કટ કહેવાય છે યાદ કરો અગાઉ પણ કહ્યું એચ કટ બરાબર એચ પોઈન્ટ ટુ ફાઈવ મતલબ આની વેલ્યુ આ જેટલી છે એચ કટ બરાબર જ એચ પોઈન્ટ ટુ તો કક્ષકીય કોણીય વેગમાન આ સૂત્ર વડે નક્કી કરી શકાય। બીજું તે કક્ષકના ત્રિપરિમાણીય આકાર અને પ્રકાર દર્શાવે છે કક્ષક જેને પેટાકોષ કહેવાય આપણે કક્ષક જેના પ્રકાર પણ જોયા એસ પી ડી એફ સ્મોલ લેટરની અંદર એસ પી ડી અને એફ એસ કક્ષક નામ આવ્યું સાર્પ એનું આખું નામ છે સાર્પ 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 મતલબ એસ એના ઉપરથી આવ્યું પી પ્રિન્સિપલ ઉપરથી આવ્યું છે ડી ડિફ્યુઝ ઉપરથી આવ્યું છે અને એફ ફંડામેન્ટલ ઉપરથી નામ આવ્યું છે એસ ફોર સાર્પ સાર્પ ઉપરથી એસ પી ફોર પ્રિન્સિપલ ડી ફોર ડિફ્યુઝ એફ ફોર ફંડામેન્ટલ આ કક્ષકોના નામ છે કક્ષક એટલે પેટા કોષ કક્ષકનું અર્થઘટન કઈ રીતે કરવામાં આવ્યું છે મિત્રો આગળ પણ શીખ્યા કે પરમાણુ કેન્દ્રની આસપાસ
इलेक्ट्रॉन मळवानी सौथी वधु संभावना धरावतो विस्तार अने संभावनानुं मूल्य लगभग 90% के तेथी वधु होय छे ए विस्तारनुं नाम कक्षक कहेवाय छे। कक्षक एटले एवो विस्तार के जे इलेक्ट्रॉन होवानी संभावना 90% के तेथी वधु होय छे। इलेक्ट्रॉन हशे त्यां मित्रांनो आ क्वांटम नंबरनो उपयोग केवी रीते थशे तो एन बराबर एक वेल्यू एन एटले मुख्य क्वांटममां जे शुं बतावे छे कक्षानुं अथवा कोषनुं कद अने ऊर्जा कोष सेल मेन सेल्स सेलनी अंदर सबसेल तो आ सेलनो उल्लेख करे छे। सेलनी वेल्यू एक मतलब प्रथम कक्षा एन बराबर एक माटे शुं जाणवानुं किंमत एन बराबर एक लखोय શું જવાબ આવે અહીં એક લખો તો એકમાંથી એક જતો રહે શૂન્ય આવે તો શૂન્યથી શૂન્ય મતલબ એલની કિંમત શૂન્ય રાઈટ અને જો એલની કિંમત શૂન્ય હોય તો એના માટે કઈ કક્ષક નક્કી થાય એસ કક્ષક એસ મતલબ સર્પ તો કક્ષક પેટાકોષ તો મતલબ એસ કક્ષક માટે હંમેશા એલ બરાબર ઝીરો યાદ રાખો એસ કક્ષક માટે એલનું મૂલ્ય જણાવો તો ઝીરો एस कक्षक माटे हमेशा ऑलवेज याद रखो एल बराबर जीरो। प्रथम कक्षा में प्रथम कक्षा दे के परमाणु केंद्र की आसपास तो वर्तुळ जे दोरीए छे आ प्रथम आ पहेलो वर्तुळ बीजो वर्तुळ तो प्रथम कक्षा में एस कक्षक जो है आपने कहू तो आना अगौ मुख्य क्वांटममां समझाय त्यारे पण कीधु तो प्रथम कक्षा में एस कक्षक ज छे। प्रथम कक्षा में होवाथी एन बराबर एक होवाथी आगळ वन एस लखी शकाय शुं लखाय वन एस तो ए वन एस लखी शकीए छे ए वन एस लखी शकीए छे जुओ वन एस कक्षक नक्की थशे कारण के एन बराबर एक अने एस माटे एनी किंमत जीरो वन एस ओके चलो ए ज रीते वन एस ने पछी हुं समजावुं छुं हाल आपणे लखी रखी एस कक्षक एन बराबर बे होय तो मतलब बीजो वर्तुळ आ मित्रो आ पहेलो वर्तुळ आ बीजो वर्तुळ आ त्रीजो ने आ राइट तो प्रश्न ए बीजा वर्तुळ एन बराबर बे बीजी कक्षा तो एनी किंमत बे होय बे माथी एक जाय तो शुं जाणवानुं एक तो जवाब शुं थाय एनी किंमत शुं थाय शून्य थी एक मात्र एक नहीं એની કિંમત બે મૂકી જુઓ શું જવાબ આવે બે ઓછા એક એટલે એક આવે એટલે શું વંચાય ઝીરો થી એક મતલબ કેટલા મૂલ્યો થયા એટલે બે એક ઝીરો અને બીજો એક માત્ર એક નહીં ઝીરો થી એક મતલબ ઝીરો એ ખરો અને એક પણ ખરો તો એલના બે મૂલ્યો એની કિંમત કેટલી થઈ બે તો એલના મૂલ્યો પણ કેટલા થયા બે તો વાક્ય જુઓ એના મૂલ્યો એમ જેટલા હોય છે તો એલના મૂલ્યો બે થયા કોના જેટલા એનની કિંમત બે તો એલના મૂલ્ય બે એનની કિંમત એક એલના મૂલ્ય એક જ ચલો એલ બરાબર ઝીરો તો કઈ કક્ષક એસ ઓલવેઝ ઓલવેઝ એસ પણ એલની કિંમત એક હોય ત્યારે પી કક્ષક પી મતલબ પ્રિન્સિપલ પ્રિન્સિપલ તો યાદ રાખજો એસ કોને ફોલો થશે એલના કયા મૂલ્યને ફોલો થશે ઝીરો પી કયા મૂલ્યને ફોલો થશે એલ બરાબર એક યાદ રાખો ચલો બીજી કક્ષામાં કેટલા પ્રકારની કક્ષક આવી બીજી કક્ષામાં કેટલા પ્રકારની કક્ષક આવી બે પ્રકારની તો લખવા વર્તુમાં એક એસ અને બીજી પી કઈ કક્ષા ચાલે છે બીજી અને બીજી કક્ષામાં આગળ શું લખાય ટુ એસ ટુ પી તો અહીંયા શું લખી શકે ટુ એસ ટુ પી આગળની સંખ્યા એ મુખ્ય ક્વોન્ટમાંક બતાવે છે આગળની સંખ્યા અને આગળ જે લખું તે શું બતાવે મુખ્ય ક્વોન્ટમ આ ટુ એસ લખાય ટુપી લખાય તો ફિક્સ થાય કે બીજી કક્ષાની એસ કક્ષા બીજી કક્ષાની પી કક્ષા તો એન બરાબર ત્રણ લઈએ તો હવે ખબર પડશે એન બરાબર ત્રણ લઈએ તો એલના કેટલા મૂલ્યો આવશે ત્રણ મૂકક કિંમત ત્રણ ઓછા એક એટલે કેટલા થાય બે તો ઝીરો થી બે એટલે ઝીરો પણ આવે એક આવે ને બે આવે રાઈટ એલ બરાબર ઝીરો તો કઈ કક્ષક એસ એલ બરાબર એક તો કઈ કક્ષક પી એલ બરાબર બે તો કઈ કક્ષક ડી મતલબ એમ યાદ રાખજો
एल नू जीरो मूल्य तो एस कक्षक, एल नू एक मूल्य तो पी कक्षक, एल नू बे मूल्य तो डी कक्षक नक्की थशे, याद रखो। ओके आज याद रखी सकते हो, चलो आगे। तो त्रीजी कक्षा में त्रण कक्षक एस पी डी, त्रीजी कक्षा हो जाए तो थ्री एस थ्री पी अने आउ लखी सके, थ्री एस थ्री पी अने थ्री पी कम्प्लीट। चलो नेक्स्ट, एन बराबर चार मतलब चौथो वर्ग, एन बराबर चार मतलब चौथो वर्ग, કક્ષક લખેલી છે તમારે કક્ષક પરથી એન અને એલ લખવાનું છે
उल्टो पण लखी शकाय, उल्टो पण प्रश्न आवे। चलो आ प्रकारनो प्रश्न छे एनो जवाब कीधो। कक्ष ऊपरथी एन ने एन नो जरा जुजो, हूँ एक भरू छू बाकीना तमे भरजो एवी अपेक्षा होला। आगळ लखेली वेल्यू हमेशा एन नी किंमत छे याद रखो, मुख्य क्वांटम आ। तो आगळ केटला छे 6, तो एन नी वेल्यू 6 फिक्स। ओके હવે પી પી એટલે પી કક્ષક, પી કક્ષક માટે એની કિંમત કેટલી, પી કક્ષક માટે પેટા કોષ માટે એની કિંમત કેટલી, તો પી માટે એની કિંમત કેટલી હોય છે, ફિક્સ છે એક જ હંમેશા। વાજો હા બોજો રાઈટ। ચલો જોઈએ હજુ બીજી એક ઉદાહરણ સમજાવું છું, તમે બાકીની ખાલી હોય તમારે બરોબર છે। ચલો હું આવું 2d લખેલું છે જોઈએ, આગળ લખેલી સંખ્યા n ની કિંમત છે રાઈટ। ઓ d d એટલે કેટલા, d ની સામે 2, l ની કિંમત 2 ફિક્સ। તો એ બે લખવાનું છે, એ કઈ દેવાનું છે પણ મિત્રો એક ખાસ કાળજી રાખો, ખાસમ ખાસ કે l ની વેલ્યુ, l ની વેલ્યુ હંમેશા આ સૂત્રને ફોલો કરજો, 0 થી n માઇનસ 1, 0 થી n માઇનસ 1 મતલબ l ની વેલ્યુ n કરતા તો નાની જ હોય, l ની કિંમત સ્મોલ n કરતા તો નાની જ હોય, મતલબ આની રેન્જ કેટલા આવે, 0 થી 1 જ આવે, 0 થી 2 ના હોય। l ની કિંમત ચાલો, ચલો l ની કિંમત લખો, આ સૂત્ર મૂકો, n ની કિંમત કેટલી છે 2, તો ભાઈ શું જવાબ આવે, 0 થી 1, 2 મૂકેલે 2 ઓછા 1 એટલે 1 થઈ જાય, 0 ને 1 જ આવે, 2 શક્ય નથી, મતલબ આવી કક્ષક 2d મતલબ બીજી કક્ષામાં d શક્ય નથી, બીજી કક્ષામાં d શક્ય નથી, મતલબ તમે જુઓ પ્રથમ કક્ષા અહીં અંદર આપણે 1 માં માત્ર s જ હોય, n બરાબર p માં, સોરી n બરાબર 2 માં પી ની એન્ટ્રી થાય, એન બરાબર 3 માં ડી ની એન્ટ્રી થાય, અને એન બરાબર 4 માં આપણી એન્ટ્રી થાય, મતલબ ડી ની શરૂઆત 3 થી જ થાય, એફ ની શરૂઆત 4 થી જ થાય, પછી એન બરાબર 5 માં તો બધા હોય જ, પછી એસ ની શરૂઆત કેટલા થી થઈ, 1 થી, તો એન બરાબર 2 માં એસ હોય જ, પછી હોય એક વખત એન્ટ્રી આવી ગઈ પછી પાછળની તમામ કક્ષકોમાં હોય જ, એન બરાબર 2 માં પણ એસ હોય, ત્રણમો પણ એસ છે, ચારમો અનંત સુધી બધામાં એસ હોય, એસ તો બધા હોય, પી ની શરૂઆત કેટલે થી ચાલે બીજેથી, શું યાદ પહેલી કક્ષામાં પી કક્ષક હોય, પહેલી કક્ષામાં, આ પહેલી કક્ષામાં પી કક્ષક હોય તો ના, માત્ર એસ જ હોય, બીજી કક્ષામાં કઈ કઈ કક્ષકો હોય, એસ અને પી જ હોય, ડી હોય તો ના, એફ હોય તો ના, જી કક્ષક હોય તો ના, એક પણ ના હોય, માત્ર બે પ્રકારની જ હોય, બીજી કક્ષામાં 2 પ્રકારની હોય, ત્રીજી કક્ષામાં 3 પ્રકારની, ચોથી કક્ષામાં 4 પ્રકારની, પાંચમી કક્ષામાં 5 પ્રકારની, સાતમી કક્ષામાં 7 પ્રકારની, ટૂંકમાં જેટલી એનની વેલ્યુ તેટલા પ્રકારની કક્ષક અંદર હોય, ક્લિયર યાદ રાખો, તો આ શક્ય નથી લખી, શક્ય નથી, આડેધડ લખવાનું નથી યાદ, આ મૂલ્ય ખોટું છે, આ શક્ય નથી, કેટલા સુધી આવી શકે, 0 અને 1 સુધી આવી શકે, 2 તો ના, n કરતો, n કરતો l નું મૂલ્ય હંમેશા નાનું હોય, l ઓલવેઝ લેસ ધેન l, ઓલવેઝ લેસ ધેન n, ઓકે યાદ રાખો, ચલો કિંમતો બાકીને પોઝ કરી તમે ફટાફટ લખી દો, તો પોઝ કરો તો ઝડપથી લખો, કે લખાઈ ગયું જોઈએ 7, એસ માટે 0 શક્ય છે, 7 કરતો ઓછો હોય, 2 પી માટે 1, તું આ બાજુ નથી, પી માટે 1, એસ માટે 0, આના કરતો એનનું મૂલ્ય ઓછું જોઈએ, યાદ રાખજો એનનું મૂલ્ય એન કરતા ઓછું જોઈએ, ફાઇનલ, ચલો 4
f માટે n નું મૂલ્ય 3 હો આના હું છું સાચું ચલો 8 આગળનું મૂલ્ય મુખ્ય ક્વોન્ટમાંક અથવા કક્ષા ક્રમાંક અથવા કોસની વેલ્યુ બતાવે છે કોસ મુખ્ય ક્વોન્ટમાંક આ ગૌણ ક્વોન્ટમાંક બતાવે છે પાછળનું શું બતાવે છે ગૌણ ક્વોન્ટમાંક h માટે સ્વાન કરતો છું સાચું બને છે 5 i માટે કેટલું 6 આઈ માટે છે શું આ શક્ય છે હા કે ના ના સત્ય નથી મતલબ એમ છે કે 5i નામની કક્ષક શક્ય નથી 2d નામની કક્ષક શક્ય નથી ચલો 5 શક્ય છે ચેક કરો 5 રાઈટ d માટે કેટલા આવશે d માટે વેલ્યુ કેટલી 2 ફિક્સ એલના મૂલ્યો યાદ રાખી દો પ્રથમ ચાર તો યાદ રાખો રાખો ને રાખો જ એસ માટે એમની કિંમત 0 પી માટે એમની કિંમત 1 ડી માટે 2 એફ માટે 3 યાદ રહી જાય એવું છે સ્મોલ લેટરમાં લખવાની કક્ષક ચલો મને જવાબ આપો મિત્રો પોસ્ટ કરીને તમે લખો 3f માટે ખાલી આ બધું ચલો શક્ય છે કે નહીં ચેક કરો 3 એફ માટે એની કિંમત કેટલી શું શક્ય છે બોલો ના શક્ય નથી કારણ આ l ની કિંમત n કરતા નાની હોવી જોઈએ 0 થી n માઈનસ 1 સુધીની જ વેલ્યુ છે સરખી વેલિડ નથી કે મોટી પણ વેલિડ નથી l ઓલવેઝ લેસ ધેન સ્મોલ યાદ રાખો સ્ક્રીનશોટ પાડો મિત્રો ના હવે બીજા કેટલાક પ્રશ્નો પણ તમારે જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો છે ચલો મિત્રો હજુ કેટલાક મુદ્દાઓથી સ્પષ્ટ થઈ જઈએ આપણે કારણ કે ખૂબ અગત્યનો મુદ્દો ચાલી રહ્યો છે એક મુખ્ય ક્વોન્ટમાંક અને ગૌણ ક્વોન્ટમાંક ટોટલ ક્વોન્ટમાંક 4 આપણે ભણીશું એ ચારે ચાર ખૂબ અગત્યના છે આને અનુલક્ષીને બોર્ડની એક્ઝામમાં એમસીક્યુ લેવલ નીટ અને જીમાં પણ ઘણા બધા પ્રશ્નો આવે છે તો આ મુદ્દાને વધુ સારી રીતે સમજી લો મિત્રો તમને એનની વેલ્યુ આપી છે અને એમની વેલ્યુ આપેલી છે તો કક્ષક નક્કી કરવાનું આપણે હમણાં જ આગળનામાં શું જોયું કક્ષક ઉપરથી એન અને એલ નક્કી કર્યા તો ઉલટું પણ નક્કી કરતાં આપણને આવડે જ મિત્રો જરા જોઈ લઈએ કઈ રીતે નક્કી થાય છે જુઓ એનની મૂલ્ય 4 મુખ્ય ક્વોન્ટમાંક હંમેશા આગળ જ રખાશે આ 4 આ મૂલ્ય યોગ્ય છે કે નહીં જોઈ લેવાનું એલનું મૂલ્ય કેવું હોવું જોઈએ મિત્રો એલનું મૂલ્ય કોણીય વેગમાન ક્વોન્ટમાંકનું મૂલ્ય કેવું હોવું જોઈએ એમ કરતાં નાની એલ ઓલવેઝ લેસ ધેન એમ યાદ રાખો આ યાદ રાખી દો હંમેશા એલની કિંમત હંમેશા એન કરતાં નાની જ હોય નાની જ હોય તો છે નાની ઓકે છે તો સાચું છે હવે એલની કિંમત 1 હોય તો કઈ કક્ષક નક્કી થાય એલ બરાબર 0 તો બાજુ લખી નાખો ઉતરી ગયો એલ બરાબર 0 એક્સ એલ બરાબર જો એક મિનિટ મન લખ્યું 0 1 2 3 4 5 તો એસ ઈ સી એફ ચોથી કક્ષાની પી કક્ષક ચોથું વર્તુળ મિત્રો વેલિડ છે વેલ્યુ 7 અને 2 નાની છે મતલબ 7 સાચું છે શક્ય છે 7 2 મતલબ 7 અને બીજી એલની કિંમત 2 2 માટે શું આવે ડી એલ બરાબર 2 તો ડી મિત્રો એક અપેક્ષા રાખો તમે આનો ચલો પોઝ કરીને ઝડપથી જવાબ લખી દો તો ઓકે
લખી દીધા ચાલ આગળ જોઈએ મિત્રો તમે કોર્સ કરીને લખી લાવો છો ચલો સિક્સ આઈ આઈ મતલબ જોઈ રહ્યો એચ સિક્સ એચ આ નાનું શું વેરી છે શું આ શક્ય છે ના શક્ય નથી કારણ શું આવ્યો ચાલ ફોર અને જી ફોર જી ફોર જી આઈડિયાનું ફોર જી કે જીઓનું ફોર જી નથી નીકળ્યું આ ફોર જી કક્ષક મતલબ ચોથી કક્ષામાં જી કક્ષક હોય ના નેવર ઓકે મિત્રો આ શક્ય નથી મતલબ આ વેલ્યુ ખોટી છે આ વેલ્યુ ખોટી છે કારણ કે એલ એલની વેલ્યુ હંમેશા એમ કરતા નાની જ હોય છે પોસિબલ યસ પોસિબલ એટ એલની કિંમત છે શક્ય છે હા થ્રી માટે વેલિડ ટુ ટુ વેલિડ નથી મિત્રો આ રોંગ છે ઓકે સરખી કે વધુ ના એલ ઓલવેઝ લેસ ધેન ઓકે આવડી ગઈ હવે આવતા પ્રયત્નો તમે કરતા રહેજો મિત્રો નેક્સ્ટ એક બીજો પ્રશ્ન છે આ મુદ્દાઓ બે ભણે એના અનુલક્ષીને ફોર્ડી કક્ષકનું કોણી કક્ષકીય કોણી વેગમાં છે ફોર્ડી કક્ષકનું કક્ષકીય કોણી કક્ષાની અંદર કોણી વેગમાન શું છે એ કક્ષકીય કક્ષકનું કક્ષકીય મતલબ કક્ષકનું કોણી વેગમાન કક્ષકનું જ્યારે પણ કોણી વેગમાન આવે કક્ષક કોણીય વેગમાન સુધારે કક્ષકનું કોણીય વેગમાન સુધારે ત્યારે હંમેશા આ સૂત્ર આપણને યાદ આવવું જ જોઈએ એચ પોન યાદ આવે હમણાં જ લખાવ્યું અંડર રૂટ એલ ઇન્ટુ એલ પ્લસ વન એચ પોન તો એલની જગ્યાએ ડી છે ડી કક્ષક માટે એમની વેલ્યુ કેટલી બોલો ડી કક્ષક માટે એમની વેલ્યુ બે છે ડી છે એટલું જોઈ લેવાનું આગળના ચાંદનું મહત્વ એ રહેશે નહીં કારણ કક્ષકનું કોણીય વેગમાન ગૌણ ક્વોન્ટમ અંક ઉપર આધાર રાખે છે કક્ષકનું કોણીય વેગમાન ગૌણ ક્વોન્ટમ અંક ઉપર આધાર રાખે છે જ્યારે આગળનું ચાર તો મુખ્ય ક્વોન્ટમ અંક છે એના પર આધાર રાખતું નથી તો એલની કિંમત માત્ર મૂકવાની થાય એલ માટે બી માટે એમની કિંમત કેટલી છે બી માટે એમની કિંમત બે છે એ બે અંકો માત્ર શું જવાબ આવે છે ફોર્મ લખો ટુ ઇન્ટુ ટુ પ્લસ વન અને એચ પણ રાઈટ દેખાતું હશે મિત્રો નાના અક્ષર જગ્યા મેં પ્રશ્ન પહેલાં લખી દીધો એટલા માટે ટુ ઇન્ટુ ટુ પ્લસ વન ટુ પ્લસ વન એટલે ત્રણ થાય ત્રણ ટુ છ તો આનો આન્સર શું આવે લાસ્ટ આન્સર વર્ગમાં છ એચ પણ એચ પણ ટુ બાય વર્ગમૂળની બહાર છે એચ પણ ટુ બાય વર્ગમૂળની બહાર છે અથવા એચ કટ પણ લખાય એચ કટ વર્ગમૂળમાં છ એચ પણ ટુ બાય રાઈટ આવડી જાય મિત્રો યાદ રાખો એમસીક્યુ માટે અગત્યનું છે બીજો એક પ્રશ્ન છે પાંચમી કક્ષાનું કોણીય વેગમાન આવે કક્ષાનું કોણીય વેગમાન આવે ત્યારે બોહરની અભિધારણા આવે એનની વેલ્યુ પરથી કોણીય વેગમાન નક્કી કરવું એ બોહરની અભિધારણામાં હતું યાદ કરો કક્ષાનું કોણીય વેગમાન સૂત્ર યાદ આવે છે મિત્રો ના કારણ કે વાંચવાની આદત નથી એટલે ના આવે ને યાદ કરો માસ ઓફ ઇલેક્ટ્રોન લીધું સ્મોલ ઇ એમ ઈ વી આર મતલબ એમ વી આર જ બોલીશું માસ ઓફ ઇલેક્ટ્રોન છે બરાબર એન એચ અપોન ટુ યાદ કરો પાંચમી કક્ષા તો શું યાદ લખાય મિત્રો એમની વેલ્યુ પાંચ સચી લખાવી થાય આન્સર તો આ બે માં વિતરણ શું છે જરા સમજી લેજો કક્ષકનું કોણીય વિજ્ઞાન કે તો આ સૂત્ર આવે અને કક્ષાનું કોણીય વિજ્ઞાન મળતો આ સૂત્ર આ બોહરની અભિધારણાનું છે અને આ ક્વોન્ટમ યંત્રશાસ્ત્ર પર આધારિત છે
બોહરની અભિધારણાઓ એ ક્લાસિકલ ફિઝિક્સ ઉપર આધારિત હતી, ચિર સંબંધ ભૌતિક શાસ્ત્રો ઉપર આધારિત હતી, જેમાં દ્રવ્યને માત્ર કણ માનવામાં આવતું, ઇલેક્ટ્રોનને માત્ર શું માનેલો, કણ માનેલો, જ્યારે ક્વોન્ટમ યંત્રશાસ્ત્રમાં ઇલેક્ટ્રોનને કણ અને તરંગ એમ બે સ્વરૂપે જોવામાં આવ્યું છે. હવે આ તો આવડી જવું જોઈએ મિત્રો, એક કક્ષકનું કોણ શું લખ્યું છે, કક્ષક જ આપ્યું છે. તો સિમ્પલ કક્ષક માટે એર બરાબર કેટલા થશે, આમાં બોલો સો કોણીય વિમાન, બોલો કક્ષકનું કોણીય વિમાન, કક્ષકનું કોણીય વિમાન અંડર રૂટ સૂત્ર એ નાઈ છે એર ઇન્ટુ એર પ્લસ વન, બોલો એરની જગ્યાએ ત્રણ લખી દો, એર પ્લસ વન મતલબ ચાર થશે. ચલો એસ કક્ષક માટે શું જવાબ આવ્યો મિત્રો, એસ માટે પૂછ્યો હતો, એસ માટે કક્ષકનું પરિમાણ ઝીરો થશે. તો આ થઈ માહિતી મિત્રો, ગૌણ ક્વોન્ટમ આંક, બીજી મિથલ ક્વોન્ટમ આંક, સબસિડરી ક્વોન્ટમ નંબર અથવા જેને કહેવાય ઓર્બિટલ એન્ગ્યુલર મોમેન્ટમ ક્વોન્ટમ નંબર. મિત્રો આ સાથે ક્વોન્ટમ અંકમાં બીજો ક્વોન્ટમ આંક આપણે પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ત્રીજો અને ચોથો ક્વોન્ટમ આંક લઈ લઈશું. ઓકે, ગુડ ડે, ચલાવજો.